हाँ कैसे के जान माना ने नेत भरने आजान ने पूरा राज निर्धनियो हो तो निंदर भर्यो जने पेट भर्यानी आस जान माना हो जने भाईनी पड़ी होय जने हगानी पड़ी होय ई भाईनी मलपा बगाड़ न करे हगानी मलपा बगाड़ न करे मरी नाज અને ઓલો અજાણ હોય કાતો તો 2-5 રૂપિયાનો બજીરા પાન કરી સોચી ભાષાની મલપા કહો તો 2-5 રૂપિયાનો પીધા પછી ગામ ગાંડા કરે ભલા મારા જગતની મલપા તો દેવીનો જગન છે ખરેખર મામા અત્યારે મારો પંથક નથી નકર તો હું હંધાને એકવાર બેહાડું એટલે બેહાડું હા ભલા મારા દેવીનું માધ્યમ શું છે દેવીની વાર્તા શું છે દેવીના ઇતિહાસ શું છે આપણા વખા ડખા કરવા હોય ગમે એ સમય આપણે અડધી કલાક લઈને બહાર જઈ જવાનું પણ દેવીના જગતની મલપા સવરો માંડવ જલગણ ઉભો હોય ત્યાં લગન વખો ડખો ન કરે ભાઈ કારણ કે ઇતિહાસના સોપડાની મલપા નામ છે ભલા મને ઇતિહાસ જોવો ને આ બાજુ બધા કલાકારો ગાતા હોય છે ધૂણાવતા હોય છે હું બધાને ગમે ભુવન હાક હોય એટલે મને અસલનો વ્યવહારનો અસલનો ઇતિહાસ કરી પછી ધૂણાવું પછી મને એમ કે ભાઈ તમારા વાર બહુ લાગે ધૂણાવવામાં પછી મારે એનું શું કેવું ભાઈ તમે હજી તમે જાણતા નથી આજથી 10 વર્ષ જાય ને આ આજકાલની પ્રજા રહી અને આપણા અસલના વડવાનો વ્યવહાર હોય તો આપણા વડવા કયા સિલે આલ્યા તને ભૂલી જાય ભાઈ કેમ કે જગતની મલપા આપણા વડવાનો વ્યવહાર શું છે આપણી વડવાની વાત શું છે આપણા વડવા માથે દુઃખ કેવા પડ્યા હતા આપણા વડવા માથે વેળા કેવી પડી હતી તૈયાર દેવી મળી છે મારી નાથ આને હાશમીન રાખો એવું નથી કે અત્યારના સમયની મલપા ડખા કરે છે પેલાના સમયની મલપા કરતા નહીં કટોરિયા કોણ છે બાપ મારા બાપ ભાણિયા વૈશ્રમની દેવી મામા ખરેખર અત્યારે ઇતિહાસ તમારે કટોરિયા કુળનો જોઈ લેવાનો દેવી આપે ખાંડુ ખપર લઈને વસ્તી માથે વળી પડી પડી વાચી વસ્તીને હવા હો ભાઈઓ હતા ને હંધાય ભાઈઓ હોરે વાહે એક ગરીબ ઝાડવું હતું ને કુળની વોવારું માં મીંઢીમાં એક વધી ભલા જગતની મલપા એની માથે દેવીને દયા આવી હતી તે કાંઈ નથી કર્યું કે દેવીએ શું લેવા હતી વસ્તીને મારી હતી ભલામણા જેમ આ જગ્યાની મલપા દેવી ખડા સંદર્ભે રહી આમ દેવીના સંદર્ભા ઉભા હતા અને ભાઈ મલપા કવા કર્યો કવા કરતા ડખો આપણે તો પેલે ચાલ્યું આવે છે ડખા નખા તમને શુદ્ધ ભાષાની મલપા સમજાવું પણ ભલામણા ઈ દેવી અત્યારે આપણે જરી કંઠું બોલવું કદાચ બે કાન વાળા કદાચ માણા ન સાંભળે પણ ભલામણા દેવી તો સાંભળી થયો એની વસ્તી હતી ને તો એની માથે દેવીને અટાશી પડી ગઈ હતી એની માથે રીહ સડી ગઈ દેવીને મારી માં વિહા ભજાળી વિહળી મારી માં હકત ગઈ હાથમાં ખાંડુ ખપર લઈ વસ્તી માથે વળી પડી આવું બડબડ ફળિયું હતું ફળિયાની મલપા રણો રડે મરદા પડેલા પણ પાસે નદીનો કાંઠો હતો નદીના કાંઠેથી મારી માં મીંઢી આવી હતા ભલા મારા પેટની મલપા 100 મહિના ઓઠા માથે પાણીની હેલ ભરી મારી નાતને પાવા હાટું પાણી ભરવા ગયા વાહેથી હવા હો ભાઈના મરદા થઈ ગયા અને પાણીની હેલ ભરી જા પાસા ફર્યા જબ નગના ફળિયાની મલપા જોયું ભલામણા હવા હો ભાઈના મરદા કેમ જીવાય હે જગતની મલપા જીવાય કેમ જગતની મલપા રેવાય કેમ મારી નાત માથેથી પાણીની હેલ પડી ગઈ
અને મારી દેવી વિહળે સામે મારી માં કતરી સામે ઉછાળ આહુડા પાડવા મળી કે મળી બીજું તો ઠીક પણ આ તારા મડની મારી પાસે સંદર્ભા ઉભા છે સંદર્ભા વાળે એવું કોઈ રાખ્યું નહીં હે મડની મારી પાસે તારા સંદર્ભા વાળે એવું કોઈ 100 મહિનાનું પહોળું તે રાખ્યું નહીં તમારી વિહળી આવી ઊભી રહી ગયો મારી નાચ કે મારી નાચ જગતની મલપા હું પાણીયા વૈશ્રામની દેવી છું ના તો જગત બાદ કે ચલે કે વસ્તી નહીં વસ્તી રહી દેવીને હિમાલય બતાવે તો દેવી વસ્તી બતાવે જગતની મલપા એક દિન આ સમય કહેશે કે મારી દેવી રૂઠી ગઈ કોક મારી દેવીને મનાવો મારી દેવી રૂઠી ગઈ કોક મારી દેવીને મનાવો પણ ભલા મારા દેવી ક્યારે રૂઠી જાય જ્યારે આપણે વસ્તી દેવીની કીધી ન કરી ત્યારે દેવી રૂઠી જાય મારી નાચ પણ જગ્યાની મલપા વાત કરવી છે મારી નાચ કે દેવીના મનની મલપા જઈ દેવીના સંદર્ભમાં મળ્યા પણ ભલા ભલા જગ્યાની મલપા 100 મહિનાનું પેટની મલપા ઓધાર પછી ક્યાં જીવે એક પોકાર કર્યો મળી જો મારા પેટની મલપા ઓધાર તો દીકરો આવશે તો મળી તારો વોઇસ રહે નકર મારા બાપ ભાણિયા વિશ્રામની દીકરી તારો વોઇસ જો જાય નહીં તો આવો ટકોરો મરે ને દેવીને લાગે હો કે મરી તારી હવા હો વસ્તીએ કદાચ તારા ગુનાહ કર્યા હશે પણ મેં મીંઢડીએ શું તારા ગુનાહ કર્યા ભલા મણા એમ જગતની મલપા જ્યારે દેવી ઉઠી જાય ત્યારે જગતની મલપા દેવીને ટકોરો મારજો કે મરી જગત આખાએ તારો ગુનો કર્યો હશે પણ મેં તારો શું ગુનો કર્યો છે દેવી પાછી વળી જાય ના તો પણ જગ્યાની મલપા મામા ઘડી ઘડી બેહવા દે પછી આપણે એને ધૂણાવશું આ તો જગ્યાની મલપા હું હમી હાથમાં આવ્યો ને હમી હાથમાં જોઉં છું કોક આમ ઠેકડા મારે ને કોક આમ ઠેકડા મારે અને ખરેખર હું એક ઝીલણિયાનો જ કલાકાર છું ઠેકડા મારવાનો જ કલાકાર છું ભાઈ તમે ઠેકડા મારો હું ઠેકડા તમને મરવીશ પણ ઠેકડા ક્યારે મારવા એ તમારે જોવું પડે ભાઈ અહીંયા એક ભૂવો બેહાડું ગમે એમ ગાવું ભાઈ પછી આવી ધૂણવા મંડે બાપલા આ નો સ્વભાવ પણ જગતની મલપા કે છે મારી માં મીઠડી હતી ને વિચાર કરે કે જગતની મલપા મળી હવે મારે જીવીને શું કરવું 100 મહિના પેટની મલપા ઓધા 3 મહિના બાકી હતા અખંડ દેવીનો દીવડો જગાવ્યો કે મળી દે ને તો દીકરો દેજે તો જગતની મલપા તારું નામ રાખશે તારી આ દેવીનો ગસકો પૂછશે મારી રાજ પણ નોતા બાહે કોઈ ભયું નોતું કોઈ હતું 3 મહિના જાતા મારા બાપ ભાણિયા વિશ્રામની દેવીએ દૂધના ફેણી જેવો દીકરો આપ્યો હાલે મારી મીરડી જગતની મલપા તે કીધું તું એક દિન આ સમય મારી વસ્તી માંગે વસ્તી કોણ માંગે જેને રૂપિયાના જોર હોય જેને ભાઈના જોર હોય જેને હગાના જોર હોય મારી રાજ એવી વસ્તી માંગે ને દેવી એને ન આપે પણ હૈયાની મલપા ગરીબી હોય ને છે જે ભૈયુની મલપા 2 ડગલા પાસા રહેતા હોય જે હગાથી 2 ડગલા પાસા રહેતા હોય જે દેવીની સામે ગરીબી રાખતા હોય મારી નાથ અત્યારે ભાંગો રાત થઈ ગયા દેવી પાસે માંગે દેવી આપો પાવી ઊભી રે મારી નાથ કે જગતની મલપા ભલા મારા આપણા વડવાએ દેવીની ભક્તિ એવી કરી છે ભલા મારા આ મારું થાનિયા કુળ જગતની મલપા આની વાત શું મારે કરવી ભલા મારા મારા દાદા ભીમા દાદા હતા ને જગતની મલપા
જૂનો થોડો થાનનો હતો. અત્યારે તમે સાંભળો છો થોડીક સાંભળો બીજું. હા સંભળાવતો ત્યારે સાંભળતા નહોતા પણ ના તો જેમ વાત કરી કે હવાશર ગરીબી હોય ગરીબી આવે મારી નાચ થાનનો જૂનો થોડો અને મારા દાદા ભીમા ઘરની મલ પર ખાવા ટકનું અનાજ નહીં દાંતે ફોડવા દાણો નહીં અને એક હવા પાલીનો તાવો ખાલી કરનો દેવા ઉભા છે ખાલી એક કરનો તાવો દેવા ઉભા છે તો મારી નાચ નહીં તો કેસે કે દુઃખ પડવા લખેલું હોય દેવીના દુઃખ આવે ક્યારેક ક્યારેક કેમ કે ઘરનો તાવો દેવા ખાલી બેઠા થાય એમાં ગામની મલ પર ભોવાઈનો ખેલ આવ્યો હમણાં ભોવાઈનો ખેલ આવ્યો હતો ને હા એમ ભોવાઈનો ખેલ આવ્યો બાપ અને હવા હો ભાઈ હવા હો નાતીલા હતા હંદા એવો ભોવાઈનો ખેલ જોવા બી ગયા અને આ મઢે એકલો મારો બાપ ભીમલો એકલો મઢે દેવીના મઢે હુતેલો બાપ પણ જગતની મલપા દેવીના દર્શન કરવા હોય ને ભોળના ખેલની મલપા દેવીના દર્શન કરવા ન મળે મારી નાચ એમાં ભોવાય રમતા હોય એમાં ભોવાયા જોવા મળે બાપલા એમાં દેવી જોવા ન મળે નહીં તો જગતની મલપા મારા બાપ ભીમલો મથાયતા સમય 12 વાગ્યાનો મઝલ પડી ગયો અને દેવીના મઢે એકલા ભૂતેલા મથાયતનો સમો બિરન મારી હકતડી આવી ઊભી રહી ગઈ મારી નાચ ઓલી મારી નાચ હતી ઓલી વસ્તી હતી કદાચ ભોવાઈનો ખેલ નો જોવા ગયો તો મારા બાપ ભીમલાએ હકતડી જોઈ એમ વસ્તી નો જોઈ લે હે પણ નો જોવે બાપ જગતની મલપા મારી હકતડી આવી ઊભી રહી ગઈ કે મારા ભીમલા એક દિન આસમે મારા હકતડીને કુંઠો ખાવો છે કે સલાય કુંઠો મારી નાચ ઈ દૂર કેવા ઈ વેળા કેવી ઘરની મલપા ભલામણા ખાવા ટકનું અનાજ ન હોય અને દેવી ભરી ભરી કુંઠાની જાતર માંગે ક્યાંથી કાઢવી હે મારી હકતડી દેવી આવી ઊભી કુંઠો ખવરાય મારા બાપ ભીમલાની આંખમાં સોધારા આમુડા પડી ગયા મળી રવા દે કેતારે હું ભીમલો તો નબળ છું તને ખબર નથી મારા દુઃખની તને ક્યાં ખબર નથી અત્યારે એક મારા ઝીણા ઝીણા બસડાનો કરનો તાવો લઈને તને દેવા બેઠો છું એમાં તો જાતરમાં પણ કીધું શું કે ના જો દેવી ખાવા ક્યારે માંગે માયાના જોર હોય ત્યારે દેવી ખાવા ન માંગે પણ ઘરની મલપા જ્યારે દાંતડાનો કકરામણ ન હોય ને મારી નાચ દેવી ત્યારે ખાવા માંગે બાપલા અને એમાં મારો બાપ ભીમલો રોવા માંડ્યો કે મળી રવા દે કદાચ થોડો જીવ તો ઉસી ઉતારાના લઈ આવે મારું શરીર હટાણે મૂકી દે હું ગામના કણબીની ત્યાં હાથીએ રહી જા પણ તને કુંઢો લાવી ખબર પણ મારી અત્યારે આવા સમયની મારી મારે કુંઢો ક્યાંથી લાવવો ના જો આવા સમય દેવીને ઘટે નહીં હો મારો બાપ ભીમલો રોવા માંડ્યો મારી હકતડીને દયા આવી ગઈ મારી નાચ જગતમાં કેસે કે ઠપકો દે તો દેવી દે અને દયા આવે તો દેવીને દયા આવે મારી નાચ બાકી જગતની મલપે એમ કે જગત આખું એમ કે મને તારી માં દયા આવી બાપલા ઘડી ખારું લગાડવાનું છે મારા બાપ ભીમલાની દેવી મારી હકતડીને દયા આવી કે મારા ભીમલા જગતની મલપા તારા મુખ્ય મારે કુંઢો ખાવો તો પાકું કેસે પણ તો રોમા તારા આહુડા લૂસી નાખ
કે મારા ભીમલા તરાયા હુરા નસી લાગલે હકતડી જા હું હકતડી આવી છું જગતી મલપા મારી હકતડી કે મારી વસ્તીનું આહુડું જોયું નથી જાતા ખરેખર મારી નાગ દેવી થી આહુડું જોયું ન ગયો કદાચ તમારે અખતરો કરવો તો કરી લેજો કે જ્યારે કોઈ વાલું વાલે સર કોઈ દવાખાનાની માલપા હોય અને ત્યારે દવાખાનાનો સગન ડોક્ટર એમ કહી દે ને કે ભાઈ કેસ હવે મારા હાથમાં નથી હાલે ત્યારે મારી નાગ એ દવાખાનાના પગથિયા ઊભા ઊભા જો એક દેવી સામે આહુડું પડી જાય એ મારા બાપ હિમલાની દેવી જગતની મલપા હવે દવાખાના ફરી મળ્યા ડોક્ટરની હાથને મલપા ફરી મળ્યા પણ મારા બાપ હમલાની દેવી થોડી ઉઠી ગઈ ભલા મારા દેવી જગતની મલપા જો સદન ડોક્ટર નો બની જાય તો મારી હકડીને ખોટું લાગી દે મારી નાક કદાચ લાખો ગુના કર્યા હોય ને દેવીના તો દેવીને થઈ આવે મારી નાક પણ જગતની મલપા મારા બાપ ભીમલા પાસે બોલી ગયો કે ભીમલા જગતની મલપા તારા મુખ્ય મારા કુંઠો તો ખાવો છે આજ ના તો જોજો દેવીની રચના કેવી છે દેવીનો ઇતિહાસ કેવા છે આયા મારો બાપ ભીમલો પાછો સુઈ ગયો મારી નાતે હૃદય સાંભળ્યું છે રાણા હોઢાનું રાજ હતું અને એમાં જાફરો કુંઠો હતો હાથ આંકડે બાંધેલો કુંઠો મારી નાક ઈ કુંઠો દેવી તોડાવી લાવી મઢે થાનની જગ્યાની મલપા કે કિના સમય 4 વાગ્યાના મજલ છું 4 વાગ્યાના મજલ જાફરો કુંઠો દેવીના મઢના પગથિયા સડી ગયો કાટ કરતા દેવીના મઢના પગથિયા હતા કટ કરતો સડી ગયો મારા બાપ ભીમલાની નીંદર ઉઠી ગઈ તો મળી લાવી હામી પાછી આવી રહી ગયો મારા બાપ ભીમલા પડે આ ભીમલા લાવી પણ લે હવે કાબરા સંદર્ભના ભાતા ભીડ જગ્યાની મલપા મારા કુંઠાની મહેમાન ગતિ માણવી છે મારી રાત જોજો જગતની મલપા દેવી શું કરાવે દેવી જગ્યાની મલપા કઈ વેળા સુધી લઈ જાય મારી રાત કે જગતની મલપા મારા બાપ ભીમલાએ કાબરા સંદર્ભના ભાતા તો ભીડે 4 વાગ્યાના મુદલે મારી નાત પણ હાથ આંકડે બાંધેલો કુંઠો હતો ને પસાડવો કેમ એને ઢાળવો કેમ એક ખાલી 2 શેકડા વાળો ખાલી ભોકડી હોય તો મામા 2 જણા જરૂર પડે હે પણ જગ્યાની મલપા મારો બાપ ભીમલો કાબરા સંદર્ભના ભાતા ભીડેલા કુંઠાની સામે ઊભો રહી બે આંખમાંથી રોષાળ આહુડા પડે કે જગતની મલપા મળી આ વેળાએ તને કણુકો હાંભળ્યો આ વેળાએ તને કુંઠો હાંભળ્યો મારી નાથ તમારી હકડી પાછી આવી ગઈ મારા ભીમલા રવા દે એક દિન આ સમય હું હકડી આપે ઢાળું અને આપે પ્યાલા તું તો માનસ જગતની મલપા હકડી બોલી ગઈ મારા બાપ ભીમલાને હાથની મલપા વસવેલી તલવાર દેવી આપે કુંઠો ઢાળ્યો તો મારી નાથ અમારા થાનિયા કોની મલપા અત્યારે ભલે મોટી જાતર કરતા હોય ન કરતા હોય પણ જગતની મલપા બારાના સોપડે લખાઈ ગયેલો છે આ ઇતિહાસ લઈ મારો બાપ ભીમલો વસવેલી તલવાર જા મૂકી પછી દેવીને પ્યાલા કોણ પાય ભલા દેવીને કોઈ પ્યાલા પાઈ એવું તો હું મારા બાપ ભીમલાને કોઈ પ્યાલા પાઈ એવું નહોતું મારી નાથ
अंदर भाई होता है तो भोवाई नो खेल जो आ गया था पर मन्ना फलियानी मल पर जोई ताये खोल वरहनी धनोय दीकरी होती थी मारी नाथ जो देवीनी रचना खोल वरहनी धनोय दीकरी होती थी एना जगाड़ी के धनोय दीकरी ऊभी था ने मारी देवी खावा उतरी से मारी देवी ने प्याला पाने मारी हकतनी देविया तारे खावा उतरी मारी देवी ने प्याला पा ना तो आम कुंठा माथे वशवेली મૂકી આપણે દેવ પૂજક સમાજની મલબા મામા કેટલા પ્યાલા પાય 4 પ્યાલા પાય હે ધનોય દીકરીને ખબર નહોતી પડતી કેટલા પ્યાલા પાય 4 પ્યાલા પાયા 8 પ્યાલા પાયા મારી રાત 12 પ્યાલા પાયા મારી ધનોય દીકરીના હાથે હોળ હોળ પ્યાલા પી ગઈ મારી દેવી કતરી મારી નાચ एक ही समय मरी बस्ती मरी जगरी मरी कीधी करो અને જગતી મરી મરી વસ્તીનો કડુકો ખાઈ જો ખમા મારી મલતા ખોટું પડવા દો તો તમારે ભીમલા વેળાગીરી બીબીને કોઈ લાગી દેતા જય મરાઠા ભીમલાગીરી चलो दीकरी ना थोड़ा प्याला जिंदारी बड़ा दादा जिंदारी क्या बोले बड़ी जाने माल पावन न तो मरा बाप भीमला मुखे होड़ होड़ प्याला पीधा होड़ होड़ प्याला पी के मरी नाच अनसगती मरी पर कैसे होड़ होड़ प्याला पी कुंठा ना प्याला पी अंजा मटनी ओसरी मारो बाप भीमलो આવ્યો તો ભલા મારા 5 વાગ્યાનો સમય બની ગયો તો હાલકણ ભોવાઈનો ખેલે પૂરો થઈ ગયો વસ્તી આવી ઊભી રહી મારી ધનોય દીકરીના હાથની મલ પર પ્યાલો મારા બાપ ભીમલો કાબરા સંદરવાના ભાતા ભીડી ખમા ખમા કરતો તો મારી નાચ કે ખમા મારી વસ્તી ખમા મારી નાચ भला मना जगत की मल पर जो भोवाई नो खेल जोवा जावी देवी ना दर्शन न थाय मरी नाच पण न जो आ दुख को मरी नाच सजामा आवा दुख हमें वस्ती आई पगनी मल पर पड़ गई मड़ी हमें भूली गया अबे वस्ती भूली जाओ वस्ती भूली कारण के काळा माथाना मानवी રહ્યા આપણે તો કઈ છૂટી જાય મળી અમે કાળા માથાના માનવી છે અમે ભૂલી જાય પણ વારી ખલકે ભલા ભલા દેવી તમને વારી ખલકે કેતી જાય ખાય કે મારી વસ્તી જગ્યાની મારી હામી જાજી ભક્તિ નહીં પણ ગાયના શિગડા માથે રાઈનો દાણો ટકે એટલી વાર મારી હામી સુતા માંડી જાવ અને જગ્યાની મલ પર મારી વસ્તી કેમ ન કરી દઉં તો જગતની મલ પર મને ભીમા ભોજાની દેવી મને ખોટ લાગે મારી નાચ પણ સજામાં કોઈ દેવીને પામ્યું નથી મારી નાચ કોઈ દેવીને પામ્યું નથી અને કોઈ પામવાના નથી બાપ
કેમ કે આ તો મારી હકની પૂજાણી હતી અને આ મારી હકતાના ધારાની દેવી મેલડી પૂજાણી હે મારી માં દઈડીના પોકારની દેવી આ તો જોજો જગતની મારી પાસે દુઃખ કેવા હતા આ તો અત્યારે આપણે બંગડા મેળ્યો મોલાતો થઈ ગઈ ભલામણ પણ જગતની મારી પાસે કેસે કે જેને જેને દુઃખની મારી પાસે દેવી મળી છે આપણા વડવાના દુઃખની મારી પાસે દેવી મળી છે ને એટલે ભલામણ અત્યારે આપણા દેવીના દર્શન કરવી છે નકર આપણને દેવીના દર્શન થાય નહીં કે બરોબર માથે સમાહાનું તાણું મારા દાદા ભીમલાને અને સાજર ચાપરું ભલામણા પહેલાના સમયની માલપા તો શું હતું આ તો આપણા વડવા એવી ગરીબી રાખી ગયા છે આપણે મેળ્યું મોલાય તો આ બંગલા બાગ બગીચા જ્યાં છે ભલામણા આ બધો પ્રતાપ આપણા વડવાની ભગતીનું માથે બરોબર સોમાહાનું તાણું અને ભલામણા બાજરાના રાડાના ઝૂંપડા ઝૂંપડાની મલપે એક લાકડું ભાગી ગયું ઝીણા ઝીણા બસડા અંદર બેઠેલા એની માથે પાણી પડતું હતું આ ગરીબીની વાત કરું છું ભલામણા દેવીની તો વાત પછી તમને કરીશ કારણ કે અત્યારે આપણે એમ કરતા હોય ને કે અમારી પાસે માયા થઈ ગઈ અમારી પાસે ગાડીઓ થઈ ગઈ હવે અમે ભાઈને નો જવાબ દેવી અમે હગાને નો જવાબ દેવી નો જવાબ દેવી દેવીને હે ખરેખર મામા જેમ વાત કરીને આગળના 10 વર્ષ આવે ને એટલે દેવીને જવાબ દેતી ભેજા બંધ થઈ જવાની પછી તો એને દેવીની ગતિની ક્યાં ખબર પડવાની છે આ તો આપણા આવા માઢુરા આપણા ગૌધા બેઠા છે એને થોડી ઘણી ખબર છે પેલા જેટલી ખબર નથી તોય દુઃખ કોને કહેવાય વેળા કોને કહેવાય મારી નાથ ઈ બાજરાના રાડાનું ઝૂંપડું અને ઝૂંપડાની મલપા એક લાકડું ભાંગ્યું આખા ઝૂંપડાની મલપા પાણી પડતું હતું પણ ભલા ભલા એમાં મારા બાપ ભીમલાની અંચુક સોમાહાનું ટાણું છે લાઈને એકાદું લાકડું કાપી મારા ઝૂંપડાની મલપા નાખું તો મારા બસડા તો પલ્લે નહીં મારી નાથ એક દિના સમય આપણા વડવાએ આપણને કોરા રાખ્યા છે આપણે પલળવા નથી દીધા મારી નાથ મતલબ તમારે સમજવું એ સમજો આપણે કોરા રાખ્યા છે ને જગતની મલપા તો આપણા વડવાએ રાખ્યા છે આપણી દેવીએ રાખ્યા છે મારી નાથ મારા બાપ ભીમલાને એમ થયું કે લાઈને એકાદું લાકડું કાપી અને મારા ઝૂંપડાની મલપા નાખું હાથમાં કુંવાડી લઈ અને બાજુમાં જેતપુરના કાઠીની વાડ જેતપુરના કાઠીની વાડેથી એક લાકડું કાપી મારી નાખ એ લાકડું કાપી ખાલી હોરી હાથમાં લીધું ના તો જોજો જગતની મલપે એક લાકડાનો કેવડી કિંમત શીખવે છે મારો બાપ ભીમલો કે એ લાકડું કાપી હામો ઊભો રહ્યો જેતપુરનો કાઠી હુગલો આવી મારા બાપ ભીમલા માથે ઉષા વગરનો માથે ઢોલનો ઘા કરી દીધો કરી નાખ કે માથે પાઘડીના આટા ખુલી જા માતા માથે પાઘડી પડી ગઈ માથા માથેથી પાઘડી પડી ગઈ કે જગતની મલપા મને ભીમલાના ઢોલનો ઘા માર્યો તો ઠીક છે માથે બાપ બાપનો અંબોડો હતો ને અંબોડો સતો થઈ ગયો મારી નાય માથેથી પાઘડી ધરતી માથે પડી ગઈ મારા બાપ ભીમલાને એમ થયું
तुम्हारा बाप भोजा भी मेरी दिव्या झूठी के मेरी नाच कोई घाट तुम्हारा बाप तुम्हारा दादा भी बोले धरती माथे पाघड़ी पड़ी थी एक हाथ में पाघड़ी लीधी एक हाथ में कुवाड़ी लीधी और लाकड़ू तो नेंजन में की दीधु बाप जगत की मल पे मेरी दीवी रूठी गई अबे बड़ी गेटा भी जाओ गेटा भी जाओ एक दिन आसम मेरा बाप भीमला की दीवी रूठी गई मेरा बाप भोजन की दीवी रूठी गई आज का वोशा हुआ नहीं भांगता पजे वो भांगल झुपड़ू होतो ने भांगल झुपड़े मेरी मां दईड़ी बैठी थी आई भी भजन मेरी नाच मेरी मां दईड़ी જોઈ છે કે ભીમલાની માથા નક્કી કક થઈ ગઈ આ પેલાની માવું એવી હતી બાપલા એવા પૂન પડ્યા હતા आज में होशियार आहुड़ा माता की पागड़ी हाथ में मेरी मां दईड़ी पुष्पा मडे के भीमला चले जगती मल पर तारा माता जी मैं तारू माथू कोई दी उगाड़ू નથી જોયું અને તારા માથા માથેથી પાઘડી તારા હાથમાં કેને શું થયું મારો બાપ ભીમલો બોલી નતો હોય કે મારી નાચ કે જગતી મલ પર મારી ભીમલા માથે ધોલનો ઘા કર્યો राजबारी हकटनी जोती रही गई कैसे ता वोशा टकोरो मार्यो मरी मां दईड़ी हती माथा माथे वाळ हता वाळ नो पूळो वाळो मरी नाच ते वाळ नो पूळो वाळो माथा माथे दी भगरी उलटू तोड़वा मडी बराबा बिमला दीदी रूठी गया देवी ने टपोरा हमें नाच की विषय की देवी ने टपोरो मारे देवी ने टपोरो कोने कहेवाय मेरी नाच અત્યારના સમયની મળી આપણે ભાઈઓ કદાચ મારવા હોય તો મારે પણ આપણા દેવ પૂજકની સમાજની આ દીકરીઓ અમુક જગ્યાની મળી દીકરીઓ દેવીને પાછી વાળેલી છે મારી નાચ જેમ મારા નાવડિયા કુળની મળી મારી માં પાછી એના પોકારની દેવી આ થાનિયા કુળની મળી મારી ધનો દીકરીના હોળ પ્યાલાની પીનારી
ભલા ના જગતની મલપા દેવીનું એવું પારથી પૂરી રાખવું પડે. અને અહીંયા જગતની મલપા મારી મા દેડીએ માથાના વાળની બગડીઓ કરી નાખી, મારી નાથ માથાની લટુ તોડી નાખી. અને મારી ઉગતાના ધારાની દેવી મેલડીને હાથ કર્યો કે મારી જગતની મલપા તારે ભીમલાની દેવી તો રોટી ગઈ, પણ મારી ઉગતાના ધારાની દેવી મેલડી ક્યાં ગઈ? જગતની મલપા પડી એક દિન આ સમય જેતપુરના કાઠીને ઉગલા ગુગલાનો જો હાડા તંદી મલપા જગેરી મલપા પસાડી લાય દીધી. ત્યાં લગન મારે ખાઈમાંથી મારી મારી નાથ જા ટકોરો માર્યો, મારી ઉગતની મેલડી મારા બાપ ભીમલાની દેવી હાથમાં ગઈ. ગાડી નવાજ બની આવી ઓછા તો બરોબર ગાડી નવાજ બની ગઈ. તાજ મારી વસ્તી મોચા ધોલનો ખાક અને કદાચ આ શીશલીની જગ્યાની બેઠો કોઈ મારી વસ્તીને નબળો જાણે અને કદાચ તે માથે વગર ભાગા ધોલનો ઘા કરે મારી કોઈ કદાચ મારી હોવાનું કે કોઈ મારી વસ્તી મને હાથ કરે ગાંડી નમાઝ કરી એકદીના સમય જો ગાંડીઓ માર ન મૂકું તો સગતી મને ભીમલાના ભાગલે દેવી નહોતી તો આવો દેવી નહોતી તો આવો
કાઠીને જગતની મલપા ભૂગલા ભૂગલાને ગાંડિયો માર મૂકી પસાડીને મરે પણ બધી ભૂતડી મેળવીને જીણા જીણા બસડા માથે દયા આવી ગઈ બેનું દીકરી હતી એના દયા આવી બેનું દીકરી જીણા જીણા બસડાના કાંખમાં લઈ મારા બાપ ભૂગલા પાસે આવી ગઈ કે ભીમા દાદા હવે તમારી દેવી મેળવીને પાછી વાળો ને હારા તાર ઘડીની માલપા ભૂગલા ભૂગલાને તો પસાડી પડ્યા અને મોટા મોટા એવું કહેતા જાય ભીમલાની દેવી બોલું છું નહીં તો જગતની માલપા ધૂળી ધૂળી પસાડી પસાડી મારા છેડે છેડે ધ્યાન કાઢતી ગઈ હું ભીમલાની દેવી બોલું છું વિશાળ તો પ્રમાણી નાથ આ દેવીના ફૂલ કેવા રચાય છે દેવીની સેવાની કેવી કરી છે જગતની માતા દેવીના પારથી ફૂલ કેવા રચાય છે અને કદાચ સતારે તમારી માથે દૂધ પડ્યું દેવીને એમ જો મળી તો સામે જાય દેવી પણ ભલામણા વાત કરી એમ કે ધોવાને રમતા હોય ધોવાનો ખેલ જોવા એનું ન જવાય દેવીની વાતમાં ધ્યાન દે મારી નાથ દેવી શું કહેવા માંગે છે દેવી શું કહેશે બીજું કાંઈ કહેવાનું નતું તમને મારી નાથ